subject name, fundamentals of digital electronics, subject code 3310702, unit name Boolean function implementation, topic name need for simplification, myself Sachin Patel, lecturer in electrical engineering, VPMP Polytechnic. Today's lecture objective is to know about need for simplification and introduction Carnot map. So need for simplification, we are saying need for simplification. So in 1854, English mathematician George Boole developed symbolic logic, which is known as Boolean algebra. ईस्वी सन 1854 में अंग्रेज गणितशास्त्री जॉर्ज बुलीए सिम्बोलिक लॉजिक ने शोध करी, तेने बुलियन अलजेब्रा कहेवामां आवे छे। लॉजिक प्रॉब्लम्स वेर सॉल्वड यूजिंग दिस अलजेब्रा, ले लॉजिक प्रॉब्लम ए वखते आना द्वारा अलजेब्रा द्वारा सॉल्व करवामां आवता हता। एंड मेथड्स ऑफ बुलियन अलजेब्रा इज टेडियस एंड नॉन सिस्टेमेटिक, एटले थोड़ी कंटाळाजनक हती अने सिस्टेमेटिक नहोती। बुलियन अलजेब्रा सिस्टम अ मेथड, सो दिस नेसेसिटेटेड सम मेथड विच इज सिंपल एंड सिस्टेमेटिक। आना कारणे एवी एक मेथड माटेनी जरूरियात उभी थई जे सिंपल होय अने सिस्टेमेटिक होय। तो के मेप helpful in this, some point of need for simplification are as under, એટલે આ બાબત ઉપર આપણે સિમ્પલ અને સિસ્ટેમેટિક સિસ્ટમ માટે કે મેપ આપણને ઉપયોગી થઈ પડે એવું છે, અને એના થોડા ટોપિક આપણે આગળ જોઈશું। સો કે મેપ દ્વારા આપણે સિસ્ટમની જે વાત છે એમાં ફર્સ્ટ પોઈન્ટ છે કોમ્પ્લેક્સિટી રિડ્યુસ્ડ। તો કે મેપ દ્વારા જે બુલિયન ફંક્શનની અંદર, બુલિયન અલ્જેબ્રાની અંદર જે કોમ્પ્લેક્સિટી હતી એ કે મેપ દ્વારા રિડ્યુસ કરવામાં આવી, અથવા કોમ્પ્લેક્સિટી રિડ્યુસ્ડ એટલે જે ગૂંચવણ ભર્યા જે સોલ્યુશન હતા એ મેથડ હતી એને રિડ્યુસ કરવામાં આવી કોમ્પ્લેક્સિટી। કોસ્ટ ઇઝ લેસ, યસ, કમ્પેર ટુ બુલિયન અલ્જેબ્રા કે મેપની અંદર સરવાળે આપણને કિંમત ઓછી આવે છે। લેસ વાયરિંગ, એમાં વાયરિંગની સિસ્ટમ જે કહેવા જે કનેક્શન્સ એ ઓછા છે। ફોલ્ટ ફાઇન્ડિંગ ઇઝી, ઉપરના સ્ટેપ જો આપણી જોડે હોય તો ફોલ્ટ ફાઇન્ડિંગ આપણે ઇઝી રીતે કરી શકીએ છીએ, કારણ કે કોઈ બી સિસ્ટમમાં હંમેશા ફોલ્ટ થાય ત્યારે શું કરવું એના ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવે છે। અને વાયરિંગ કનેક્શન ઓછા છે, લેસ છે, તો એની સાથે સાથે આપણા કોમ્પોનન્ટ પણ લેસ હશે। તો આ બધા ટોપિકના રિલેટેડ આપણે કે મેપનો ઉપયોગ વધારતા ગયા। સો નાવ વી આર ડિસ્કશન રિગાર્ડિંગ કાર્નોટ મેપ। Simplification of Boolean switching function can be made using Boolean algebra and De Morgan theorems. This method is tedious and non-systematic. Simplification of Boolean switching function nu apde Boolean algebra dwara ane De Morgan theorem dwara karta hata, par aa thodi method hati e thodi gunchwada bhari ane systematic no hati. To where as this help of K-map simplification of Boolean function can be done easily and systematically. આજે આપણો પ્રોબ્લેમ હતો ટેડિયસ અને સિસ્ટેમેટિક ના, એ આપણે કેમેપ દ્વારા
एना सिम्प्लिफिकेशन द्वारा आपणे इजीली अने सिस्टमेटिकली सॉल्व करी शकीए. सो दिस मेथड इज यूज्ड टू गिव सिम्प्लिफिकेशन ऑफ टू थ्री और फोर वेरिएबल स्विचिंग फंक्शन्स. એટલે આ જે મેથડ છે કે મેપ એ બે ત્રણ અને ચાર વેરિયેબલ સ્વિચિંગ ફંક્શન માટે ઉપયોગી છે. હવે આપણે જોઈએ એના ડિફરન્ટ ટોપિક્સ. તો લોજિક ફંક્શન આર રિટન ઇન લોજિકલ વેરિયેબલ ફોર્મ. એટલે લોજિક ફંક્શન છે એ લોજિકલ વેરિયેબલના રૂપમાં લખવામાં આવે છે. ધ વેલ્યુ ઓફ વેરિયેબલ આર ઇન ધ બાઇનરી ફોર્મ. વેરિયેબલની કિંમત એ બાઇનરી રૂપમાં હોય છે. ધ લોજિક ફંક્શન કેન બી એક્સપ્રેસ ઇન ધ ફોલોઈંગ ફોર્મ. એટલે આ જે લોજિક ફંક્શન છે એ નીચે જે આપેલા છે એ રીતથી દર્શાવી શકાય છે. તો એમાં પહેલું છે સમ ઓફ પ્રોડક્ટ, એને એસઓપી કહેવામાં આવે છે. અને બીજું છે પ્રોડક્ટ ઓફ સમ, પીઓએસ. તો આપણે વાત કરીએ એના અંદર, તો એ ટર્મ સમજતા પહેલા આપણે પ્રોડક્ટ ટર્મ અને સમ ટર્મ સમજવી જરૂરી છે. તો વી આર ડિસ્કસિંગ રિગાર્ડિંગ પ્રોડક્ટ ટર્મ. સો ઇટ ઇઝ the logical product of various terms of functions. એટલે product term એ function ની વિવિધ term નો logical ગુણાકાર છે. product multiplication આપણે કહી શકીએ. The variable in product term may be in the complemented and uncomplemented form. That means here example is given. A dash B C A B C D dash means complement, means without dash and with dash. That's a complement and uncomplement form. Okay, so એ આપણે જાણવું જરૂરી છે. બીજી વાત કરીએ સમ ટર્મ્સ, તો ઇટ ઇઝ ધ લોજિકલ સમ ઓફ વેરિયસ ટર્મ ઓફ ફંક્શન્સ. પહેલા આપણે પ્રોડક્ટ ટર્મ જોવી, હવે આપણે સમ ટર્મ જોઈએ છે. તો ઇટ ઇઝ ધ લોજિકલ સમ ઓફ વેરિયસ ટર્મ્સ ઓફ ફંક્શન્સ. એટલે એ ફંક્શનની વિવિધ ટર્મનો લોજિકલ સરવાળો છે, સમેશન, બરાબર. એન્ડ ધ વેરિયેબલ મે બી ઇન ધ કોમ્પ્લિમેન્ટ ઓર અનકોમ્પ્લિમેન્ટ ફોર્મ. જેમ આગળ વાત કરી એ પ્રમાણે જ આની અંદર પણ કોમ્પ્લિમેન્ટ અને અનકોમ્પ્લિમેન્ટ ફોર્મ હશે. એક્ઝામ્પલ આપણે જોઈએ તો એ પ્લસ બી ડેશ પ્લસ સી પ્લસ ડી, આ એક ટર્મ આપણી થઈ. બીજી જોઈએ તો એ પ્લસ બી ડેશ, તો આ રીતે આપણે એને જોતા હોઈએ છીએ. હવે પહેલી જે વાત કરી પ્રોડક્ટ ટર્મ, એ લોજિકલ વેરિયેબલનું આપણે એન્ડ ઓપરેશન કહી શકાય, એન્ડ ઓપરેશન. અને સમ ટર્મ છે એને આપણે, આ જે લોજિકલ વેરિયેબલ છે એનું ઓર ઓપરેશન કહી શકાય. તો આ વાત રિગાર્ડિંગ પ્રોડક્ટ ટર્મ અને સમ ટર્મ છે. નાવ વી આર ડિસ્કસિંગ સમ ઓફ પ્રોડક્ટ, એસઓપી. તો ઇટ ઇઝ ધ લોજિકલ સમ ઓફ ટુ ઓર મોર લોજિકલ પ્રોડક્ટ ટર્મ. તો સમ ઓફ પ્રોડક્ટ એ બે અથવા વધારે લોજિકલ પ્રોડક્ટ ટર્મનો લોજિકલ સરવાળો છે. એ એન્ડથી ઓપરેટ થયેલી વેરિયેબલનું ઓર ઓપરેશન છે. એન્ડ ગેટ જેમાં આપણે વાત કરીએ છીએ, એન્ડથી ઓપરેટ થયેલી વેરિયેબલનું ઓર ઓપરેશન છે. ઓર એટલે અહીંયા સમ ઓફ પ્રોડક્ટ. ઓકે, એમ પ્રોડક્ટ ઓફ સમમાં મલ્ટિપ્લિકેશન જેવું આપણને દેખાય છે અને અહીંયા આપણને સમેશન. સો ધેટ્સ અ વેરી સિમ્પલ એક્ઝામ્પલ ઓફ સમ ઓફ પ્રોડક્ટ. હિયર એ બી ડી પ્લસ એ સી ડેશ ડી પ્લસ એ બી સી ડી ડેશ. નાવ સિમિલર વે ઓફ
product of sum. So it is the logical product of two or more logical sum terms. तो product of term A बे अथवा वधारे logical sum term नो logical product छे. The product of sum. A ઓર્થી ઓપરેટ થયેલી એટલે પ્લસ પ્લસ સાઇન વેરિયેબલનું એન્ડ ઓપરેશન છે એના વચ્ચે મલ્ટીપ્લિકેશન હશે સી દેટ બ્રેકેટ વિલ ઇન્ડિકેટ એન્ડ ઓપરેશન તો એક્ઝામ્પલ વાય ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી ડેશ પ્લસ સી ઇઝ ધેર ઇટ ઇઝ વન ટર્મ બટ ઇન ટુ બી પ્લસ ડી ડેશ તો ધીસ ઇઝ બીકમ અ પ્રોડક્ટ ઓફ સમ એન્ડ A dash plus B plus C plus D. So sum of product, example, I am repeating A into B into D plus A into C dash into D plus A into B into C into D dash. And product of sum, we can say that Y is equal to A plus B dash plus C into B plus D dash into A dash plus B plus C plus D. Thank you very much, all of you.